રાજ્ય માંગી લ્યો. અરે બાપ, માંગવાનો સમય નથી. તારા કુંદનપુરનો ધણ વાળી સિંહનો સેનાપતિ આયલો જાય છે બાપ. આવી વેળાએ રાજપૂતનું સંતાન સોરીના મંડપ નીચે બેસી રહે તો ક્ષત્રિય કુળને લાછન લાગે બાપ. જય સિદ્ધના સુબેદારને ખબર નથી કદાચની ધરતી ઉપર આજે સોલંકીનો સંતાન જીવે છે. હું હમણાં જ જાઉં છું દેવવાળી પાછો. અરે નહીં સ્વામિનાથ, હું આપને નહીં જવા દઉં. હજી આપણા બે મંગળ ફેરા બાકી છે. સતી, તમારી સાથે હજી મારા બે જ મંગળ વટાળા છે. તેથી તમારો અધિકાર હજી મારી સાથે થયો નથી. આ બે રાજપૂતના ધર્મ મુજબ તમારાથી મારા યુદ્ધ જતા અટકાવાય નહીં. અરે વચરાજ, હજી તારા આદેથી મીંડામાં છૂટ્યા નથી. છતાં તને યુદ્ધમાં યાદ આવે તો દુનિયા મારી હાસી ઉડાવે. નહીં મોટા ભાઈ, તારે યુદ્ધમાં નથી જવું. ગાયની વારે જતા મને અટકાવશો નહીં. હું હમણાં જ જાઉં છું દેવવાળી પાછો. जी नामदार, जरा ख्याल रखना. अब ही वचराज आएंगे गालों के बारे. जब वो आएगा तो उसको मार देंगे. નીચ નરોધમ પાપીઓ, જગત માતા ગાયનું ધણવાળી બહાદુરી બતાવો છો. ખરા સૂર્ય હતા તો એ સ્વયં સાથે યુદ્ધ માંડી રહ્યું હતું ને. वचराज, तुमने मेरी शेरवान की मुझ काबली. हमारा शेरवान का अपमान वो हमारा अपमान है. और हमारा वादी तुम्हारे देश में नाग पकड़ने के लिए आया था. तब तुमने क्या बोला था कि तुम्हारा शुभा की ऐसी देशी. वचराज, तुमने मेरा अपमान किया है. मैं तुझे जिंदा नहीं छोड़ूंगा. અરે મારાને ભીખ રાખે તે સાસો સુરવીર ન કહેવાય. ગાયની રક્ષા કરતા મરીશ તો અમર ગતિને પામીશ. સ્વર્ગની અપસો ફૂલેવડાવશે. वचराज, तेरी बीबी तेरा इंतजार करेगी. અરે ખરો સુરવીર યુદ્ધમાં સગા સંબંધીઓને યાદ કરતો નથી. માનો હોશિયાર. होशियार. લગન ગીત ગાવાનું છે અદા. હવે કોયલ બેઠી આંબલી
તમારે કઈ બસમાં જવું છે? એમને આટલી બધી ઉતાવળ કા કરો? વાયા વાગુદરમાં જવું. આમ જુઓ તો આંસુ સૌનું પાણી જે ઊંચા ઊંચા બંગલા જણાવા એ મકાચની બારીઓ મેલાવો એ વીરો મારો એ ભઈલો મારો એ વીરો મારો જગમગ થાય ઊંચા ઊંચા બંગલા બનાવો નાના કાચની બારીઓ લાવો રે વીરો મારો ये बिना बिना के मचाल से हो रात जो हो रात ये वीरा हाथी जी होय तुम्हारी साथ ये वीरो मारो ये भीलो मारो जगमग धाय ये લીલી પીળી લાટ કરો મારે વરના જાને જોવા છે ये કાળા છે કે ધોળા છે મારે વરના જાને જોવા છે ઓલી બાજુ આલી જા, ઓલી બાજુ હે. ये ऊंचा છે કે નીચા છે મારે વરના જાને જોવા છે ये લંગડા છે કે લુલા છે મારે વરના જાને જોવા છે એ લીલી પીળી લીલી પીળિયા લીલી પીળી લાટ કરો મારે વરના જાને જોવા છે હઉ. એમ. ભલે હજી ગાવું જ ગાઈ લ્યો, પછી જો આ હકે લઈ ગયા પણ નહીં ગવાય. આ તત્કાળ વાટે હાલ. એ તમે જોજો રે વર રાજા મારી એ ભૂલ્યું માં વગરજો એ તમે જોજો રે વર રાજા મારી આજ ભૂલ્યું માં વગરજો એ જમે ખોળો પાથરી લઈશું તમે જોજો રે વર રાજા મારી એ ભૂલ્યું માં વગરજો ત્રીજો ત્રીજો મંગળ્યો વર્તાનો સમય. કે ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે. ત્રીજું ત્રીજું મંગળનું વરતાય એ ત્રીજે મંગળ સેના તે દાન દેવાય રે. ત્રીજે મંગળ સેના તે દાન દેવાય એ
ત્રીજે મંગળ ગાયો ના દાન દેવાય રે ત્રીજે મંગળ ગાયું ના આમાં નહીં ત્રીજું મંગળ પૂરું થાય રે આ ધણ આયુ ધણ શેરીએ એ પણ ધણ આયુ ધણ શેરીએ અને યા ઘાડું આયુ જોને ઘાઘરે એ પણ જેને દુધડીએ એ દીવા બળે અરે રે મારી બેગડ ના જ બારું વાસરા પધારો બહેન પધારો ઉભો થા બાપ આજ મારી વેગડ નામની ગાય નાગ નામનો વાછડો સિંધપતિ સંભળાય છે એની અજમા રાખ્યો છે બાપ બસ કરો બહેન અને આજ તને લાડડીનો મોહ લાગ્યો છે ઉભો થા બાપ આજ મારી બહેન આજ તો તારા ભાઈના લગ્ન છે મને કદાચ યા દુશ્મનો જો કચરો સીમાડો ઉડી જાય તો ધિક્કાર છે સોલંકી કુળે આ સોલંકી સોના તણો એ પણ સોલંકી રે આજ ચારની દીકરી તારી ભાઈ ધા નાખે આજ ચારની દીકરીઓ અન્ન જળ ત્યાગ કર્યો છે કારણ કે નાગ નામનો વાછડો વેગડનો અને ગા જેની દુધડીએ દીવા બળે આજ ઈ સિંધપતિ સુરાના કેદમાં છે બસ વહેન સોલંકી સોના તણો અને કુંડાળ જમકે કાન એ પણ તું રમતો મેલને રામ અરે રે મારી વેગડ નાજ બારું વાછરા આય મારી બહેન આવા કટુ વચન બોલી મારે ના ચંડ ના લગન માટે છે જોઈ તો માગી લે આજ રાણા ને કરીએ રાવ એ પણ રાણા આજ રાણા ને કરીએ રાવામાં બીજાને રાવ કરીએ નહીં એ પણ ઝડપી લેને બીડું યાદ એ મારી વેગડ નાજ બારું વાછરા વાછવાન ઓ હમણાં જાઉં છું ને તારી વેગ નામનો વાછો અને વેગડ નામની ગાય લાવ્યો હમણાં જાઉં છું આજ તને લાડડીનો મોહ લાગ્યો છે ઉભો થા બાપ નહીં મારી બહેન એ રણસિંગા વાગે સૂતા જાગે એ રણસિંગા વાગે સૂતા જાગે કાયર ભાગે કામ પડે એ મેદાને મજવા એક સર લડવા મર્દ કસુંબલ રન ચડે મર્દ કસુંબલ બસ બહેન બાપ તારી ગાય ને વાસડો વાળી હમણાં જ આવું છું અરે સ્વામીનાથ આપનો ચોથો મંગળ ફેરો પૂરો કરતા જાવ રાત આપને હું નહીં જવા દઉં સતી રાજપૂતના ધર્મ મુજબ તમારાથી મને ગાયની વારે જતા અટકાવે નહીં આપણી સાથે મારું ચોથું મંગળ બાકી છે જો જીવતો છું તો ફરશે નહીતર ફરશું એમ કર્યા દરબારમાં અરે ક્યાં જાય છે વસરાજ તારે નથી જવાનું જતા કેકારો થાય છે તે અપશુકનની નિશાની છે માટે મોટા ભાઈ હવે તો ખડીઓ અને ખાપણ સાથે લાવો ને મને રોકશો નહીં કે એવો સોલંકી કુળ મારે રાણો અવતર્યા દેવી હોય તો તેને મારે ઘેર જાઉં
सेनापति तेरा वसराज बहुत ताकतवर है, उसको दगा से मारना पड़ेगा। तो उसका गाय और बछड़ा इधर है, तो सामने खीर है, खीर के झाड़ है, झाड़ में गाय और बछड़ा बांध दो। जब वो बछड़ा जाएगा, गाय और बछड़ा को छोड़ेंगे, तब उसको पीछे से काट लेंगे। ચારણ દેવ કચ્છથી છેલ્લી હદ સુધી આવી ગયા, ત્યાંથી નાગ નામનો વાછડો ને વેગલ નામની ગાય તે ક્યાંય દેખાતા નથી, માટે ક્યાં હશે ગાય અને વાછડો? અરે ભાઈ વસરાજ, સામે ભોજિયા ડુંગરની ખેડની પાર દેખાય છે ગાય અને વાછડો ભાઈ. વાહ મારા ભગવાન, એક ખીણ બહુ બની છે, તે ઓળંગવાની શક્તિ હવે મારા ઘોડામાં રહી નથી, માટે નાગદેવ મને મદદ કરો. વછરાજ, આ નાગદેવ તારા પર પ્રસન્ન છે, માટે ચાલ તારો અશ્વ બને તને ખેડની સામે કાંઠે મૂકી જાવ. બોલો નાગદેવ અરે મોટા ભાઈ, ગમે એમ થાય આપણે હિન્દુ છે, એના ગળામાં ગરીનો દોરો નાખશો એટલે જરૂર ધડ શાંત થઈ જાય. આ
મારી બેની લગન ફેરી કરતા હાલડામાં જોયો કસોટીનો રંગ. ઓલા સાગરની પાળે સ્વાભિમાની કબરોમાં બહેનો કસોટીનો રંગ. ઓ રાજમંગે લાગ્યો કસોટીનો રંગ. ઓ રાજમંગે લાગ્યો કસોટીનો રંગ. અરે સ્વામીનાથ, મને નોધારી મૂકીને ક્યાં ચાલ્યા ગયા નાથ? હું કહેતી હતી છતાં આપ માન્યા નહીં નાથ. અરે બેડા કલબાદ ન કરો. જય કાળે જે ધાર્યો એ જ ભાઈ છે જય પ્રભુની મરજી. અરે કૈલાસ, મને મારા પતિનું મસ્તક ગોતી આપો. મારે અને મારા પતિને સ્વર્ગમાં છેટું પડી ગયું છે. મારે તેની પાછળ સતી થવું. અરે બેન કલ્પાન ના કર બેન, તારા સ્વામીના મસ્તકની રક્ષા તો નાગદેવ કરે છે બેન. અને લે બેટા કંકો, તારા પતિ દેવનું મસ્તક. જ્યાં હું તને વચન આપું છું, જે દિવસે કોઈને નાગ કરડ્યો છે અથવા તો હડકાયો કૂતરો કરડ્યો છે, તે દિવસે તારા પતિને નાગને ફાટકે નાખશે તો નાગનો ઝેર સડશે નહીં અને હડકવા પણ હલશે નહીં. દાદા અશ્રાપ તરીકે પૂજાશે. સમાધિના દર્શન માટે જે કોઈ ભાઈઓ આવી શકે છે, ચંપલ અને બૂટ બહાર કાઢજો. દરેક વ્યક્તિઓને છૂટ છે.
આવજો